Hello friends, I hope you are fit and fine. Today we will learn about the whenever the solute is a chemical reaction with one of the solvent, at that time modify the Nernst distribution law. So this is the last modified Nernst distribution law. It is a third modified Nernst distribution law. First modified Nernst distribution law is whenever solute is associate into the solvent. Second is whenever solute is dissociate into the solvent, and this is the third and last modified Nernst distribution law. Whenever the solute is give chemical reaction with one of the solvent, at that time modify the Nernst distribution law. Here so we take the modify the Nernst distribution law whenever solute give chemical reaction with solvent. So here we take two solvent. So there are two solvent in which one solvent is benzene. So upper layer is benzene and bottom layer having a water layer. Kenu layer hase? Water plus mix with the Ki, potassium iodide. Water ની સાથે કેનું મિક્સિંગ હશે? Ki નું. ઈ ક્યાં હશે? નીચેના લેયરમાં. ઉપરનું લેયર કેનું હશે? બેન્ઝીન નું. બરોબર? તો આ બેન્ઝીન નું લેયર છે. આ વોટર પ્લસ Ki નું સોલ્વન્ટ, વોટર પ્લસ Ki નું મિક્સિંગ છે. એ કયા લેયરમાં છે? બોટમ લેયર. હવે આપણે શું નાખી? We take the solute I2. અહીંયા શું લીધું? Iodine solute લીધું. This solute I2, it will be dissolved into the both of the solvent. At that time here I2 present as a simple molecule. I2 ની અંદર બેન્ઝીન ની અંદર કઈ ચેન્જ થતો નથી. But this I2 it will be into the water plus Ki solution. It will be give reaction with potassium iodide and it will be convert into the Ki3. તો અહીંયા જે I2 હશે એ Ki સાથે શું કરશે? રિએક્શન આપશે અને શું ફોર્મ કરી નાખશે? Ki3 ફોર્મ કરી નાખશે. શું ફોર્મ કરી નાખશે? Ki3. So this I2 it will be react with Ki into the water layer and form Ki3, potassium iodide form કરી નાખશે. તો અહીંયા I2 પ્લસ Ki નું રિએક્શન થઈ અને શું બનાવી નાખશે? Ki3. તો અહીંયા જેટલા વધારે પ્રમાણમાં Ki હશે એટલું જ વધારે પ્રમાણમાં I2 રિએક્શન થશે. અહીંયા અમુક I2 સિમ્પલ પણ હશે અને અમુક I2 નું રિએક્શન Ki સાથે કરી અને શું બનાવી નાખશે? Ki3 બનાવી નાખશે. તો આ રીતનું કેમિકલ રિએક્શન આપશે. કોણ આપશે? સોલ્યુટ I2. કેની અંદર? સોલ્વન્ટની અંદર. કયો સોલ્વન્ટ? વોટર પ્લસ Ki છે એટલા માટે. જો અહીંયા ખાલી વોટર હોત તો I2 રિએક્શન આપે નહીં, પણ વોટર સાથે મિક્સ કેનું છે? Ki છે એટલા માટે Ki સાથે શું કરે છે? રિએક્શન આપે. જો અહીંયા Ki ન હોત તો I2 બંનેની અંદર સિમ્પલ રહેત, તો કંઈ પણ પ્રોબ્લેમ થાત નહીં. સિમ્પલ રહેત તો ડાયરેક્ટ તમે નર્સ્ટ ડિસ્ટ્રીબ્યુશન લો એપ્લાય કરી શકે. કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર ડિવાઇડેડ બાય કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન ઇઝ ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ K. બરોબર? તો લાગુ પડી જાય. પણ અહીંયા સિમ્પલ નર્સ્ટ ડિસ્ટ્રીબ્યુશન લો લાગુ પડશે નહીં, એને મોડિફાઈ કરવો પડશે. કેમ? કારણ કે વોટરની અંદર Ki પ્રેઝન્ટ છે. હવે Ki પ્રેઝન્ટ છે એટલા માટે તમે I2 નાખશો તો બેન્ઝીનની અંદર કંઈ પ્રોબ્લેમ થશે નહીં. પણ I2 છે એ વોટરની અંદર જે Ki રહેલો છે પોટેશિયમ આયોડાઇડ એની સાથે રિએક્શન આપી અને શું બનાવી નાખશે? Ki3 બનાવી નાખશે. એટલે થોડાક સમ અમાઉન્ટ ઓફ I2 ઇટ વિલ બી રિએક્ટ વિથ Ki એન્ડ ફોર્મ Ki3. તો ત્યારે આપણે શું કરવું પડશે? નર્સ્ટ ડિસ્ટ્રીબ્યુશન લોને શું કરવો પડશે? મોડિફાઈ કરવો પડશે. તો અહીંયા જો ફર્સ્ટ ઓફ ઓલ આપણે નર્સ્ટ ડિસ્ટ્રીબ્યુશન લો એપ્લાય કરી જ્યારે સિમ્પલ મોલિક્યુલ I2 પ્રેઝન્ટ હોય ત્યારે. અહીંયા પણ સિમ્પલ I2 પ્રેઝન્ટ હશે, અહીંયા પણ સિમ્પલ મોલિક્યુલ I2 પ્રેઝન્ટ હશે. ત્યારે આપણે નર્સ્ટ ડિસ્ટ્રીબ્યુશન લો લાગુ કરી શકીએ, એપ્લાય કરી શકીએ. તો અહીંયા શું થશે? કોન્સન્ટ્રેશન ઓફ I2 in water H2O divided by concentration of I2 in benzene is equal to K. Here K is not a potassium. Here K means constant. બરોબર? અહીંયા K કેવો છે? કોન્સ્ટન્ટ. તો અહીંયા કોન્સ્ટન્ટ કેવું છે? જો ઇટ ઇઝ અ રેશિયો ઓફ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર ડિવાઇડેડ બાય કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન. અહીંયા પણ સિમ્પલ I2 પ્રેઝન્ટ હશે, અહીંયા અમુક અમાઉન્ટ પણ સિમ્પલ કોન્સન્ટ્રેશન I2 નું પ્રેઝન્ટ હશે. કેની અંદર? બેન્ઝીનની અંદર. તો બેન્ઝીનની અંદર પણ કોન્સન્ટ્રેશન I2 નું સિમ્પલ હશે અને વોટરની અંદર પણ I2 પ્રેઝન્ટ હશે. એટલે શું લીધું? કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર, કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન ઇઝ ઇક્વલ ટુ કોન્સ્ટન્ટ K. કોન્સ્ટન્ટ મળશે, એમાં કંઈ ચેન્જીસ થશે નહીં. પણ અમુક મોલિક્યુલ જે I2 ના છે એ Ki સાથે રિએક્શન આપી અને Ki3
શું કરી નાખશે, ફોર્મ કરી નાખશે. તો એ આપણે એનું નસ ડિસ્ટ્રીબ્યુશન લો લઈ. તો અહીંયા જો શરૂઆતમાં શું લઈએ આપણે, એઝ્યુમ ધેટ ઇનિશિયલ કોન્સન્ટ્રેશન. આપણે ઇનિશિયલ કોન્સન્ટ્રેશન લઈ જો અહીંયા ઇનિશિયલ કોન્સન્ટ્રેશન. કેનું ઇનિશિયલ કોન્સન્ટ્રેશન, તો આપણે ધારી લઈએ ઇનિશિયલ બંનેના કોન્સન્ટ્રેશન KI નું કેટલું છે, I2 નું કેટલું છે, I2 પ્લસ KI3 નું કેટલું છે, એ આપણે ઇનિશિયલ ધારી લઈએ. તો એઝ્યુમ ધેટ ઇનિશિયલ concentration of the component. So here first of all we take the concentration of Ki, potassium iodide. એનું કેટલું કોન્સન્ટ્રેશન લઈ લઈએ આપણે, ધારી લઈ A. તો અહીંયા કોન્સન્ટ્રેશન Ki નું કેટલું છે ઇનિશિયલમાં, શરૂઆતમાં Ki નું, આની અંદર કેટલું પ્રેઝન્ટ છે Ki, તો કે A મોલ કોન્સન્ટ્રેશન પ્રેઝન્ટ છે, આપણે ધારી લીધું. બરોબર. નેક્સ્ટ કોન્સન્ટ્રેશન ઓફ I2 in benzene is equal to B. આ B શું લીધું આપણે કોન્સન્ટ્રેશન I2 નું, કેની અંદર, બેન્ઝીનની અંદર. બરોબર. ધીસ ઇઝ ધી કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન ઇઝ ઇક્વલ ટુ B. આપણે શું કર્યું, ધારી લીધું. નેક્સ્ટ કોન્સન્ટ્રેશન ઓફ I2 પ્લસ KI3 ઇઝ ઇક્વલ ટુ C. તો અહીંયા જો બે એકી સાથે કમ્પોનન્ટનું કોમ્બિનેશન કરી અને કોન્સન્ટ્રેશન ધારી લીધું. કેનું, કોન્સન્ટ્રેશન ઓફ I2 પ્લસ કોન્સન્ટ્રેશન ઓફ KI3 ઇઝ ઇક્વલ ટુ C. તો આ બંનેનું કોન્સન્ટ્રેશન લીધું. જો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર પ્લસ કોન્સન્ટ્રેશન ઓફ KI3. જે અહીંયા I2 છે એ કેનું અંદર હશે, વોટરની અંદર પ્રેઝન્ટ છે એનું. તો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર પ્લસ KI3 ઇઝ ઇક્વલ ટુ શું લીધું આપણે, C લીધું. તો અહીંયા જે I2 છે એ કેની અંદર રહેલું છે, યાદ રાખજો, this concentration of I2 into the water plus KI3 is equal to C. તો અહીંયા I2 plus KI3 નું કોન્સન્ટ્રેશન આપણે લઈ લીધું C. હવે જ્યારે ઇક્વિલિબ્રિયમ થશે, whenever equilibrium is reached, so at equilibrium જ્યારે ઇક્વિલિબ્રિયમ થશે ત્યારે આપણે કોન્સન્ટ્રેશન લઈ, ઇક્વિલિબ્રિયમ કોન્સન્ટ્રેશન. તો અહીંયા જો જ્યારે ઇક્વિલિબ્રિયમ તપાસે, આ બંને વચ્ચે શું થશે, ઇક્વિલિબ્રિયમ તપાસે ત્યારે આપણે કોન્સન્ટ્રેશન લઈશું. એક વખત નાખી દીધું ત્યારના કોન્સન્ટ્રેશન, પછી શું થશે, એકબીજા વચ્ચે ઇક્વિલિબ્રિયમ સ્થપાય, સંતુલન સ્થપાય ત્યારે કોન્સન્ટ્રેશન લે. તો અહીંયા જો ફર્સ્ટ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર, કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર કેટલું થશે, જો જ્યારે ઇક્વિલિબ્રિયમ સ્થપાઈ જાય ત્યારે I2 નું કોન્સન્ટ્રેશન આ વોટરની અંદર, જો અહીંયા નીચેનું લેયર વોટર, તો આનું કોન્સન્ટ્રેશન કેટલું થાય એ આપણે જોવાનું છે. તો કેટલું થશે, જો જ્યારે કોન્સન્ટ્રેશન ઇક્વિલિબ્રિયમ તપાસે, આની અંદર કંઈ ચેન્જ નહીં થાય, ઇનિશિયલ અને ઇક્વિલિબ્રિયમ, અહીંયા કંઈ ચેન્જીસ થશે નહીં. તો આનું કોન્સન્ટ્રેશન તમને ખબર છે, તો આનું કોન્સન્ટ્રેશન મળી જાય. કઈ રીતે, જો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન એન્ડ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર ઇઝ ઇક્વલ ટુ K. આ બંનેનો રેશિયો કેવો છે, કોન્સ્ટન્ટ, એમાં કંઈ ચેન્જીસ થશે નહીં. ઇક્વિલિબ્રિયમ છે એટલે આમાંથી આમાં જશે ને આમાંથી આમાં જશે, એ બંને બરાબર કેટલું રહેશે, K લેશે, એટલે એમાં કંઈ ચેન્જીસ થશે નહીં. તો આનું કોન્સન્ટ્રેશન તમારે ગોતવું હોય તો આનું કોન્સન્ટ્રેશન તમે અહીંયા લઈ જાઓ એટલે તમને મળી જાય. તો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર ઇઝ ઇક્વલ ટુ K મલ્ટીપ્લાય વિથ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન. તો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન આપણે ખબર છે કેટલું છે, B છે. તો આનું B છે, બરોબર. તો B મલ્ટીપ્લાય વિથ આ K કરશો, K કોન્સ્ટન્ટ છે, તો B મલ્ટીપ્લાય વિથ K કરશો એટલે શું મળી જશે, કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર. તો અહીંયા શું મળી જશે, KB. ઇટ ઇઝ અ નોટ અ પોટેશિયમ, બરોબર. અહીંયા K શું છે, કોન્સ્ટન્ટ છે, અને B શું છે, કોન્સન્ટ્રેશન. કેનું છે, કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન, બરોબર. B એટલે બેન્ઝીન, યાદ રાખી લેજો. એટલે B એટલે શું થશે, બેન્ઝીનનું, બેન્ઝીનનું નહીં પણ I2 નું, કેની અંદર, બેન્ઝીનની અંદર. સો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન ઇઝ ઇક્વલ ટુ B. ધેટ્સ વાય ધી કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર ઇઝ ઇક્વલ ટુ KB. તો આ KB કોન્સન્ટ્રેશન કેનું મળ્યું, એટ ઇક્વિલિબ્રિયમ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર. તો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર કેટલું મળ્યું, આને આ સાઈડ લઈ જાઓ એટલે K મલ્ટીપ્લાય વિથ B, K મલ્ટીપ્લાય વિથ V. તો કઈ રીતે KB આવ્યું એ તમને સમજાઈ જવું જોઈએ. અહીંયા જો આ ઇક્વેશનનો ઉપયોગ કરી અને આપણે કોન્સન્ટ્રેશન I2 નું વોટરની અંદર ડિટરમાઇન કરેલું છે. હવે B ચેન્જ નહીં થાય, B તો સેમ જ રહેશે કારણ કે અહીંયા સિમ્પલ છે, એમાં કંઈ ચેન્જીસ થશે નહીં. પણ અહીંયા I2 નું કોન્સન્ટ્રેશન ચેન્જ થયા રાખશે, ઇનિશિયલ ચેન્જ હશે,
અને ઇક્વિલિબ્રિયમની અંદર પણ ચેન્જ હશે એટલે ઇક્વિલિબ્રિયમ થશે એટલે શું થશે આ બંને તો ઇક્વિલિબ્રિયમમાં એકબીજા વચ્ચે હશે I2 બરાબર તો શું થશે એમાં કંઈ ચેન્જીસ થશે નહીં એટલે આને અહીંયા સાઈડ લઈ જાઓ K મલ્ટીપ્લાય વિથ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન એટલે મળી જશે તમને કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર તો આ તમને સમજાઈ ગયું છે નેક્સ્ટ જો હવે લઈએ આપણે કોન્સન્ટ્રેશન ઓફ KI3 હવે જો કોન્સન્ટ્રેશન ઓફ KI3 કેનું કોન્સન્ટ્રેશન માંગ્યું છે KI3 નું કેની અંદર KI3 તો વોટરની અંદર જ પ્રેશર હશે બેન્ઝીનની અંદર હશે નહીં એટલે કોન્સન્ટ્રેશન કેનું માંગ્યું KI3 નું તો હવે આપણે એ ગોતવું જોશે કઈ રીતે મળશે જો KI3 નું કોન્સન્ટ્રેશન ગોતવાનું છે તો કઈ રીતે મળશે તો કે મળી જશે કઈ રીતે જો I2 પ્લસ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર પ્લસ કોન્સન્ટ્રેશન ઓફ KI3 આપણે કેટલું લીધું છે C તો આ ઇક્વેશનનો ઉપયોગ કરી અને આપણે KI3 નું કોન્સન્ટ્રેશન મેળવી શકી કઈ રીતે કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર પ્લસ કોન્સન્ટ્રેશન ઓફ KI3 ઇઝ ઇક્વલ ટુ C તો અહીંયા જો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર તમને ખબર છે કેટલું છે KB કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર કેટલું છે KB જો આ લખેલું કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર કેટલું છે KB તો KB છે એટલે આ C છે તો અહીંયા જો આ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર આ સાઈડ લઈ જાઓ એટલે શું થઈ જશે અહીંયા માઇનસ થઈ જશે કારણ કે I2 પ્લસ KI3 એટલે શું લીધું C એટલે આ I2 છે કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર બરાબર એને આ સાઈડ લઈ જાઓ એટલે ક્યાં આવી જશે માઇનસમાં તો C માઇનસ KB હવે KB કેમ લખ્યા કારણ કે કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર કેટલું છે KB એટલા માટે મેં અહીંયા KB લખ્યું તો C માઇનસ KB તો C માઇનસ KB કઈ રીતે આવ્યા તો કે આ ઇક્વેશન ઉપરથી આવેલા છે કઈ રીતે કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર આ સાઈડ લઈ જાઓ એટલે C માઇનસ કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર તો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર KB છે એટલે અહીંયા C માઇનસ KB બરાબર તો કોન્સન્ટ્રેશન ઓફ KI3 નું પણ મળી ગયું શું થશે C માઇનસ KB હવે જો નેક્સ્ટ કોન્સન્ટ્રેશન ઓફ KI હવે તમે કહેશો કોન્સન્ટ્રેશન ઓફ KI નું તો મળી ગયું છે કેટલું છે A પણ આ ક્યારનું છે ઇનિશિયલ કોન્સન્ટ્રેશન છે અને આ ક્યારનું છે ઇક્વિલિબ્રિયમની અંદર જ્યારે ઇક્વિલિબ્રિયમ સ્થપાયેલું હશે ત્યારે તો ઇક્વિલિબ્રિયમ હશે ત્યારે KI નું કોન્સન્ટ્રેશન આપણે ગોતવું પડશે અહીંયા જો ઇનિશિયલમાં શરૂઆતમાં કોન્સન્ટ્રેશન આનું કેટલું છે A છે કેટલું છે A બરાબર A કોન્સન્ટ્રેશન છે હવે શું થશે સોલ્યુટ I2 નાખશો એટલે I2 પ્લસ KI3 સોરી I2 પ્લસ KI સાથે રિએક્શન આપી અને શું ફોર્મ કરી નાખશે KI3 ફોર્મ કરી નાખશે હવે આપણે KI3 નું કોન્સન્ટ્રેશન ખબર છે KI3 નું કોન્સન્ટ્રેશન કેટલું છે C માઇનસ KB તો KI3 કેટલા ફોર્મ થશે તો કે જેટલા અમાઉન્ટમાં KI રિએક્ટ થયા હશે એટલા જ KI3 ફોર્મ થશે એના સિવાય વધારના KI3 ફોર્મ થશે નહીં કારણ કે જેટલા જ અહીંયા જો બંને 1 મોલ છે 1 મોલ છે અહીંયા બરોબર તો અહીંયા શું થશે જેટલા મોલ KI ના રિએક્ટ થાય I2 સાથે એટલા જ મોલ KI3 ના બને વધારે કે ઓછા બને નહીં કારણ કે જો અહીંયા 1 છે અહીંયા પણ 1 છે એટલે જેટલા KI રિએક્ટ થાય એટલા જ KI3 ફોર્મ થાય તો KI3 નું કોન્સન્ટ્રેશન તમને ખબર છે અને ઇનિશિયલ કોન્સન્ટ્રેશન KI નું ખબર છે તો KI3 ના કોન્સન્ટ્રેશનમાંથી તમે સોરી KI ના ઇનિશિયલના કોન્સન્ટ્રેશનમાંથી તમે KI3 નું કોન્સન્ટ્રેશન બાદ કરી નાખો એટલે તમને ઇક્વિલિબ્રિયમની અંદર KI નું કોન્સન્ટ્રેશન કેટલું છે એ મળી જશે કઈ રીતે મળશે જો આ કોન્સન્ટ્રેશન KI નું ઇક્વિલિબ્રિયમમાં છે અને આ કોન્સન્ટ્રેશન KI નું ઇનિશિયલમાં છે એટલે શરૂઆતમાં માનો કે જો તમે અહીંયા ધ્યાન રાખો એક એક્ઝામ્પલ આપું માનો કે KI નું કોન્સન્ટ્રેશન શરૂઆતમાં 4 મોલ લઈ લીધું કેટલા મોલ 4 મોલ લીધું જ્યારે KI3 ફોર્મ થયા નથી ત્યારનું કોન્સન્ટ્રેશન કેટલું છે 4 મોલ હવે શું થશે I2 નાખશો એટલે KI કેની સાથે રિએક્શન થશે I2 સાથે માનો કે 3 મોલ KI ના કેટલા 3 મોલ 4 મોલમાંથી 3 મોલ KI ના રિએક્ટ થશે કેની સાથે I2 સાથે તો અહીંયા KI3 બનાવશે તો KI3 કેટલા બનેલા હશે 3 મોલ કારણ કે આ 3 મોલ KI ના I2 સાથે રિએક્શન થશે એટલે KI3 પણ કેટલા બની જશે 3 મોલ તો હવે જો ટોટલ કેટલા લીધા હતા શરૂઆતમાં તમે 4 માંથી 3 મોલ કોના બની ગયા KI3 ના બરાબર તો 4 માઇનસ 3 કરી નાખો એટલે ઇક્વિલિબ્રિયમની અંદર કેટલું કોન્સન્ટ્રેશન વધશે 1 તો ત્યારે કેટલું વધશે 1 તો આપણે અહીંયા 1 ગોતવો હતો 1 ગોતવો કઈ રીતે મળશે તો કે યસ કોન્સન્ટ્રેશન ઓફ KI એટ ઇક્વિલિબ્રિયમ કઈ રીતે મળશે તો કે કોન્સન્ટ્રેશન ઓફ KI એટ ઇક્વિલિબ્રિયમ સોરી ઇનિશિયલ કેટલું છે A એટલે અહીંયા જો A બરાબર આપણે શું લીધું હતું 4 માંથી આ કેટલા ફોર્મ થાય છે 3 ફોર્મ થાય બરોબર તો 4 માઇનસ 3 એટલે શું થશે અહીંયા A માઇનસ C માઇનસ KB તો અહીંયા ઇનિશિયલ કોન્સન્ટ્રેશન KI નું A છે અને I3 નું કોન્સન્ટ્રેશન C માઇનસ KB છે એટલે KI3 કેટલા ફોર્મ થાય છે C માઇનસ KB એનું કોન્સન્ટ્રેશન C માઇનસ KB છે તો આના કોન્સન્ટ્રેશનમાંથી
KI3 નું કોન્સન્ટ્રેશન બાદ કરી નાખો એટલે ઇક્વિલિબ્રિયમનું કોન્સન્ટ્રેશન મળી જશે. બરોબર, તો અહીંયા શું મળશે? A માઇનસ ઇન બ્રેકેટ C માઇનસ KB. આ શું છે? ઇનિશિયલ કોન્સન્ટ્રેશન ઓફ KI માઇનસ કોન્સન્ટ્રેશન ઓફ KI3. તો એમાંથી ઇનિશિયલ કોન્સન્ટ્રેશનમાંથી KI3 કેટલા ફોર્મ થયા છે? એટલા જ ફોર્મ થશે જેટલા KI2 સાથે રિએક્શન થશે એટલા. તો અહીંયા તમે એમાંથી એટલા બાદ કરી નાખો એટલે તમને કોન્સન્ટ્રેશન KI નું મળી જશે એટ ઇક્વિલિબ્રિયમ. તો A માઇનસ C પ્લસ KB. બરાબર, આ માઇનસને આપણે ઇન બ્રેકેટ લઈ જાય એટલે A માઇનસ C પ્લસ માઇનસ માઇનસ પ્લસ KB. તો આ રીતનું આવી જશે. કોન્સન્ટ્રેશન ઓફ KI નું કેટલું આવશે? A માઇનસ C પ્લસ KB. અહીંયાનો K મીન્સ કોન્સ્ટન્ટનો છે. બરાબર, અહીંયા KB કોન્સ્ટન્ટનો છે. B કેનું કોન્સન્ટ્રેશન છે? કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન બેન્ઝીન. C કેનું કોન્સન્ટ્રેશન છે? કોન્સન્ટ્રેશન ઓફ I2 પ્લસ KI3. અને A કેનું કોન્સન્ટ્રેશન છે? કોન્સન્ટ્રેશન ઓફ KI ઇઝ ઇક્વલ ટુ A. તો આ બધા તમારે અહીંયા યાદ રાખવાના થશે. આટલું આ ત્રણ ધારશો એટલે આ ઓટોમેટિક તમને મળી જશે. A, B અને C. આ તમારે યાદ રાખવું જોઈશે. A કેનું લીધું, B કેનું લીધું અને C કેનું. આ ત્રણ તમે યાદ રાખશો એટલે આ એના ઉપરથી મળી જશે. સમજાય? આના ઉપરથી તમને આ મળી જશે. હવે શું કરીએ આપણે? એપ્લાઇંગ ધી નસ ડિસ્ટ્રીબ્યુશન લો. એપ્લાય નસ ડિસ્ટ્રીબ્યુશન લો. અહીંયા આખું લખવાનું તમારે. તો શું થશે? નસ ડિસ્ટ્રીબ્યુશન લો કેના માટે લાગુ કરી? તો કે ઓનલી ઓન વોટર લેયર માટે. તો I2 પ્લસ KI3 ઇઝ ઇક્વલ ટુ ગીવ KI3 બનાવે. તો અહીંયા I2 પ્લસ KI3 સોરી KI ઇટ વિલ બી ગીવ KI3. I2 પ્લસ KI ઇટ વિલ બી ગીવ KI3. તો હવે અહીંયા તમારે નસ ડિસ્ટ્રીબ્યુશન લો લાગુ કરવું હોય તો શું થશે? કોન્સન્ટ્રેશન ઓફ પ્રોડક્ટ ડિવાઇડેડ બાય કોન્સન્ટ્રેશન ઓફ રિએક્ટર. તો અહીંયા શું થશે? કોન્સન્ટ્રેશન ઓફ KI3 ડિવાઇડેડ બાય કોન્સન્ટ્રેશન ઓફ I2 મલ્ટીપ્લાય વિથ કોન્સન્ટ્રેશન ઓફ KI. સમજાય? This is the concentration of product divided by concentration of reactant. Here two reactant is there. One is the I2 and another is KI. That's why concentration of KI3 divided by concentration of I2 multiply with concentration of KI. તો આ તમને ત્રણે ત્રણ પ્રોડક્ટને ત્રણ કમ્પાઉન્ડના તમને કોન્સન્ટ્રેશન ખબર છે. KI3 નું કોન્સન્ટ્રેશન કેટલું છે? તો કે C માઇનસ KB. તો અહીંયા શું આવશે? C માઇનસ KB ડિવાઇડેડ અહીંયા સોરી શું આવશે? K. બરાબર, ઇટ ઇઝ અ બીજો કોન્સ્ટન્ટ છે એટલે KC લઈ લે. અહીંયા એક કોન્સ્ટન્ટ છે એ K છે અને અહીંયા KC છે. જ્યારે કેમિકલ રિએક્શન કેની અંદર વોટરની અંદર આપે ત્યારે કોન્સ્ટન્ટ છે. ઇટ ઇઝ અ કોન્સ્ટન્ટ. બરાબર, જ્યારે કેમિકલ રિએક્શન આપે ત્યારે એટલે એને આપણે દીધું KC. કોઈ પણ તમે નામ આપી શકો પણ અહીંયા K લીધો એટલે અહીંયા આપણે K લેતા નથી. આ કેવું હશે? આનો રેશિયો કોન્સ્ટન્ટ છે એટલા માટે પણ અહીંયા કોન્સ્ટન્ટ લીધો. તો આનું કોન્સન્ટ્રેશન કેટલું છે? C માઇનસ KB. I2 નું કોન્સન્ટ્રેશન કેટલું? હવે I2 નું અહીંયા તમે કેનું કોન્સન્ટ્રેશન લેશો? બેન્ઝીનની અંદર I2 નું કોન્સન્ટ્રેશન લેશો? નહીં લ્યો. તો અહીંયા કોન્સન્ટ્રેશન ઓફ I2 કેનું લેશો? વોટરની અંદર. તો કોન્સન્ટ્રેશન ઓફ I2 ઇન વોટર શું છે? KB. તો અહીંયા શું થશે? KB. બરાબર, મલ્ટીપ્લાય માટે મેં બ્રેકેટ લખેલું છે. મલ્ટીપ્લાય વિથ કોન્સન્ટ્રેશન ઓફ KI. તો KI નું કોન્સન્ટ્રેશન કેટલું છે? કેની અંદર લેશો? ઇનિશિયલ લેશો? નહીં લ્યો, ઇક્વિલિબ્રિયમ થાય ત્યારે લેશો. તો કોન્સન્ટ્રેશન ઓફ KI ઇક્વિલિબ્રિયમ થાય ત્યારે કેટલું છે? A માઇનસ C પ્લસ KB. તો અહીંયા શું લખશો તમે? A માઇનસ C પ્લસ KB ઇઝ ઇક્વલ ટુ KC. So this is the Nernst distribution law. Whenever solute is a chemical reaction with one of the solvent, C minus KB divided by KB multiply with A minus C plus KB is equal to KC. આ K કેના છે? કોન્સ્ટન્ટના છે. અહીંયા જે કોન્સ્ટન્ટ છે એના છે અને આ KC કેના છે? આ બંનેનો રેશિયો એ પણ કેવો હશે? કોન્સ્ટન્ટ હશે. સો ધીસ ઇઝ ધી મોડિફાઈડ નર્સ ડિસ્ટ્રીબ્યુશન લો whenever the solute is give chemical reaction with one of the solvent. તો તમને ત્રણ મોડિફાઈડ નર્સ ડિસ્ટ્રીબ્યુશન લોના ઇક્વેશન પણ યાદ રાખવા જોશે. એના આગળ એક્ઝામ્પલ આવશે
તો એ તમને હેલ્પફુલ થશે અને 3 મોડિફાઈ નેસ ડિસ્ટ્રીબ્યુશન લો કઈ રીતે ડિરાઈવ કર્યા એ પણ તમારે યાદ રાખવાના થશે 5 માર્કની અંદર પૂછશે તો બે કોમ્બિનેશનની અંદર પૂછશે જ્યારે ડિસોસિએટ એસોસિએટ બંનેનો તમે મોડિફાઈ કરો તો 5 માર્કની અંદર કોમ્બિનેશન હશે અથવા તો 3 માર્કની અંદર પૂછે તો કોઈ પણ એક પર્ટિક્યુલર પૂછી શકે મોડિફાઈ ધી નેસ ડિસ્ટ્રીબ્યુશન લો વેનેવર એસોસિએટ ડિસોસિએટ ઓર કેમિકલ રિએક્શન કોઈ પણ એક પૂછાઈ શકે પણ 3 માંથી પૂછાશે ને પૂછાશે 3 માંથી એક કોઈ પણ હશે અથવા તો 2 હશે પૂછાશે તો ખરા અને એના જે ઇક્વેશન છે મોડિફાઈ છે નેસ ડિસ્ટ્રીબ્યુશન લો જે લાસ્ટ ઇક્વેશન છે એ બધાના તમારે યાદ રાખવા જોશે એ આગળ એક્ઝામ્પલની અંદર તમને યુઝ થશે સો આઈ હોપ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ફોર ઓલ ઓફ ધીસ થિંગ ફોર મોડિફાઈ નેસ ડિસ્ટ્રીબ્યુશન લો સો થેન્ક યુ ફ્રેન્ડ્સ